હવે આગળ વાત કરીએ તો કેશોદની. કેશોદના પીપરી ગામે સુવર્ણ પ્રસન્ન રસીકરણ કાર્યક્રમ યોજાયો. કેશોદના પીપરી ગામે સુવર્ણ પ્રાસન રસીકરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સારા પરિવાર, વિદ્યાર્થીઓ, વાલીઓ, આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય, મહેમાનોનું શાબ્દિક પુષ્પગુચ્છ તેમજ શ્રીમદ ભાગવદ ગીતા પુસ્તક આપી સ્વાગત કરાયું હતું. બાદમાં રસીકરણ કાર્યક્રમ યોજાયો હતો. સુવર્ણ પ્રાસનના ફાયદાઓ વિશે એવું માનવામાં આવે છે કે સુવર્ણ પ્રાસનથી રોગ પ્રતિકારક શક્તિ વધવાના કારણે બાળકને વાયરલ અને બેક્ટેરિયલ ચેપથી બચાવી શકાય છે. યાદ શક્તિ વધારવાની સાથે તે બાળકની પાચન શક્તિ પણ વધારે છે, જેના કારણે બાળક પુષ્ટ અને બળવાન બને છે, ત્વચાને ચમકદાર પણ બનાવે છે. એટલા માટે જો બાળકને જન્મથી 15 વર્ષની ઉંમર સુધી સુવર્ણ પ્રાસન આપવામાં આવે તો તે અત્યંત બુદ્ધિશાળી બને છે અને જલ્દીથી તેને કોઈ રોગ સ્પર્શી શકતો નથી. સંસ્કૃતિ આર્ય ગુરુપુર આવી પરંપરા અને શાસ્ત્રોક્ત પદ્ધતિથી સુવર્ણ પ્રાસનનું નિર્માણ કરે છે, જે ખૂબ અસરકારક છે. પુષ્ય નક્ષત્રના દિવસે આ સુવર્ણ પ્રાસન નિઃશુલ્ક આપવામાં આવે છે. ગોવિંદ હડિયા, ZSTV, કેશોદ.